વેલકમ ટુ તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ. આપણે ધ્યાનમાં લઈશું યુનિટ 4 ચેપ્ટર 12 ખનિજ પોષણ, અને એની અંદર આપણે ટોપિક જોવાના છે નાઇટ્રોજન ચયાપચય, નાઇટ્રોજન ચક્ર, નાઇટ્રોજન જૈવિક સ્થાપન, મૂળ ગંડિકાનું નિર્માણ અને એમિનો એસિડનું રૂપાંતરણ, કે એમિનો એસિડ કઈ રીતે રૂપાંતરણ પામે છે તે, અથવા તો એમિનો એસિડનું સ્વાંગીકરણ. નેક્સ્ટ જોઈએ તો નાઇટ્રોજનનું ચયાપચય. ચોપડીની અંદરની માહિતી આપણને કોન્સેપ્ટ તો એ જ રહેવાનો છે, અહીંયા ચેન્જ નથી થવાનો, પણ અહીંયા આપણે થોડીક માહિતી એક્સ્ટ્રા ધ્યાનમાં રાખવાની છે. અને આ ચેપ્ટરનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ ટોપિક છે, જેથી કરીને ખાસ તમે તમારી પાસે પેમ્પલેટ હોય તો એમાં અંડરલાઇન કરતા જજો, કશેક લખતા જજો, એટલે ધ્યાનમાં રહી શકે. વનસ્પતિમાં નાઇટ્રોજનનું મહત્વ. મુખ્યત્વે વનસ્પતિ, હવે આપણે આ ચેપ્ટરના સ્ટાર્ટિંગમાં જોઈ ગયા છે, જે પેલું ટેબલ જોયું એમાં, કે નાઇટ્રોજનનું ચયાપચય, કે નાઇટ્રોજનની જે લાક્ષણિકતા છે તે નાઇટ્રોજન કઈ કઈ જગ્યા પર જોવા મળશે. તો કે નાઇટ્રોજન છે તે મુખ્યત્વે પ્રોટીનમાં, ન્યુક્લિક એસિડમાં, એટીપીમાં, જીટીપીમાં, કાઇટિન, વિટામિન, ક્લોરોફિલ, આલ્કલોઇડ એટલે કે દ્વિતીય ચયાપચયક એક પ્રકારના, સાઇટોક્રોમ અને અંતઃસ્રાવના ઘટક ધરાવે છે. ઇન શોર્ટ, કે આપણે ધ્યાનમાં લઈ શકીએ કે વનસ્પતિના મોટા ભાગના જે દ્રવ્યો છે તેમાં નાઇટ્રોજન છે. નાઇટ્રોજન વનસ્પતિમાં આનુવંશિકતા, પ્રજનન અને વૃદ્ધિ, ચયાપચયના વિકાસ માટે જરૂરી છે. આ આપણે આનો આખો કોઠો જોઈ ગયા છે. આગળ આપણને નાઇટ્રોજનની કઈ રીતની લાક્ષણિકતા વનસ્પતિમાં જોવા મળે છે તે, અને આપણે એક ચર્ચા પણ કરી છે કે નાઇટ્રોજન એક એવું તત્વ છે, અથવા તો એવો પદાર્થ છે કે જે વાતાવરણમાં હોય, નાઇટ્રોજન વાયુ સ્વરૂપે ક્યાં હોવાના છે, તો કે વાતાવરણમાં છે, પણ વનસ્પતિમાં કે કોઈ પ્રાણીમાં કે કોઈ પણ સજીવની અંદર એવી લાક્ષણિકતા નથી, અથવા તો એવી કોઈ બાયોલોજીકલ પ્રોસેસ નથી કે જેમાં નાઇટ્રોજનનું એ ડાયરેક્ટ સ્થાપન કરી શકે. હવે નાઇટ્રોજનનું ડાયરેક્ટ સ્થાપન નથી થતું, અથવા તો નાઇટ્રોજનનો ડાયરેક્ટ ઉપયોગ નથી થતો, તો શું થશે, તો કે કુદરતમાં એવા કેટલાક સજીવો છે કે જે વાતાવરણના નાઇટ્રોજનને ઉપયોગમાં લઈ શકે, અને આ સજીવો વનસ્પતિની સાથે પણ કોઈક રિલેશન ધરાવે છે, જેમ કે સહજીવન. તો આ બંને લક્ષણને આપણે ધ્યાનમાં લઈને હવે નાઇટ્રોજનને વનસ્પતિમાં એન્ટર કરાવડાવીએ છીએ, અને એ વનસ્પતિમાંથી પછી પ્રાણીમાં, અને પ્રાણીમાંથી પછી એ સાયકલ કન્ટિન્યુ ચાલ્યા કરશે. તો કે વાતાવરણમાંનો નાઇટ્રોજન જે છે તે ટ્રિપલ બોન્ડ આપણને જોવા મળે છે. એ તો તમે કેમેસ્ટ્રીમાં ભણી ગયા છો કે બે નાઇટ્રોજન અણુઓ જે છે તે ટ્રિપલ બંધથી જોડાયેલા છે. ટૂંકમાં નાઇટ્રોજનની વેલેન્સી 3 છે, એટલે કે 3 બંધ બનાવી શકે છે, જેમ કે કાર્બનની વેલેન્સી 4 છે. આણ્વીય નિષ્ક્રિય રીતે તત્વ સ્વરૂપે હોય. રાઇઝોબિયમ બેક્ટેરિયા, જે શિંબિકુળની વનસ્પતિની અંદર મુખ્યત્વે જોવા મળે છે, તે રાઇઝોબિયમ બેક્ટેરિયા, BGA એટલે કે બ્લુ ગ્રીન એલ્ગી, લાઇકેન, યીસ્ટ, પુલુલેરિયા દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે. કે આટલા સજીવો જે છે કે જે વાતાવરણમાં નાઇટ્રોજનને ડાયરેક્ટ ઉપયોગમાં લઈ શકે છે. વાતાવરણમાં નાઇટ્રોજનને ચયાપચય ઉપયોગી અને એમોનિયમ આયનમાં ફેરવે છે, અને આ પ્રક્રિયા જૈવ નાઇટ્રોજન સ્થાપન કહેવાય. આપણે જૈવ નાઇટ્રોજન સ્થાપન માટેનો એક વિડીયો પણ લીધેલો છે આની અંદર, તો તમને બહુ સારી રીતે સમજાઈ જશે પ્રક્રિયાના અંતે. તો કે અહીંયા થાય છે શું, તો કે એક નાઇટ્રોજન જે છે એમાંથી હાઇડ્રોજન જોડાઈને એક એમોનિયામાં ફેરવાય. અહીંયા 2 નાઇટ્રોજન છે, એટલે અહીંયા કન્વર્ટ થશે આ પ્રક્રિયાના અંતે 2 એમોનિયામાં. ઇન શોર્ટ આપણે વાત કરીએ કે અહીંયા થવાનું શું છે, તો કે નાઇટ્રોજન જે છે, તો વેરી ફર્સ્ટ નાઇટ્રોજિનેઝ ઉત્સેચકના સ્ટ્રક્ચરની આપણે વાત કરીએ તો નાઇટ્રોજિનેઝ ઉત્સેચકનું સ્ટ્રક્ચર કંઈક આવું છે. હવે અહીંયા વાતાવરણમાંનો જે નાઇટ્રોજન જે આવે છે તે અહીંયા જોડાય છે, અને બંને મુક્ત થયેલા નાઇટ્રોજન જે અહીંયા આપણને N2 છે, એટલે નાઇટ્રોજન અણુ જે છે તે આપણે છૂટા પડેલા દેખાશે. હવે આ નાઇટ્રોજનની 3 વેલેન્સી છે, તો એક તો અહીંયા જોડાઈ ગઈ, 2 વેલેન્સી એની બાકી રહેશે. તો એ 2 વેલેન્સીનું શું થાય છે, તો કે ખરેખર પેલા એક વેલેન્સી એટલે કે અહીંયાનો હાઇડ્રોજન આવશે, એ જોડાશે, અને એક હાઇડ્રોજન અહીંયા જોડાશે, કારણ કે હાઇડ્રોજન બી કયા ફોર્મમાં હોવાના છે, H2. હવે આપણને ખબર છે કે કોઈ પણ પદાર્થમાં હાઇડ્રોજન ઉમેરાવો, તમે કેમેસ્ટ્રીમાં તો બહુ ડિટેલમાં ભણો છો, પણ અહીંયા બાયોલોજીકલી આપણે બેઝિક ધ્યાનમાં રાખીએ તો કોઈ પણ પદાર્થમાં હાઇડ્રોજન ઉમેરાવો એટલે શું થવાનું છે, ઓક્સિડેશન થશે કે રિડક્શન થશે, જરા વિચારો, તમને ધ્યાનમાં આવશે. કોઈ પણ પદાર્થની અંદર હાઇડ્રોજન ઉમેરાય છે એટલે એ પદાર્થનું રિડક્શન થાય છે. તો એક વખત રિડક્શન થાય એટલે NH બને. હજી આ જ પ્રક્રિયા આગળ ચાલશે. હવે હું પાછું ઉત્સેચક નથી દોરતી, પણ હવે આ પ્રક્રિયા આવી થશે કે નાઇટ્રોજનની સાથે એક હાઇડ્રોજન જોડાયેલો છે, હજી નાઇટ્રોજન એક બંધ બનાવી શકે એટલે બીજો એક હાઇડ્રોજન આવશે. આ નાઇટ્રોજનમાં પણ સેમ થશે.
બે હાઇડ્રોજન જોડાણા એટલે કે બીજી વખત રિડક્શનની પ્રક્રિયા થઈ. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ અહીંયા આવે છે કે જ્યાં સુધી આ ઉત્સેચક સાથે નાઇટ્રોજન જોડાયેલો છે ત્યાં સુધી એનો બંધ છૂટો પડશે નહીં. પણ હવે જે આવે છે હાઇડ્રોજન, એ હાઇડ્રોજન આ બંધને ઉત્સેચકની સાથેથી તોડી નાખશે અને એની સાથે શું જોડાઈ જશે? હાઇડ્રોજન જોડાઈ જશે. જેવો આ હાઇડ્રોજન જોડાય એટલે ઉત્સેચક સાથેનું જોડાણ છે તે તૂટી જશે, કારણ કે એ બંધ તોડીને જ હાઇડ્રોજનને એન્ટર કરવો પડશે. આથી હવે અહીંયા આપણી પાસે જે આવી જશે તે આવશે NH3. NH3 એટલે ઇન શોર્ટ અહીંયા આપણે એમ કહી શકીએ કે એમોનિયાના બે અણુ. આપણે જો એમોનિયમ આયન આપ્યો હોય તો આયન ફોર્મમાં કન્વર્ટ કરો એટલે NH4+. બરાબર. આ જે પ્રક્રિયા મેં તમને બતાવી છે તે આપણને આગળ આપેલી છે, તો ધ્યાનમાં લઈએ. જમીનમાં નાઇટ્રોજન કયા ફોર્મમાં હોય આપણે આ માહિતી જોઈ ગયા છે. NO3, NO2 અને એમોનિયા ફોર્મમાં, નાઇટ્રેટ અને એમોનિયાના ફોર્મમાં. વનસ્પતિના નાઇટ્રોજન માટેના મુખ્ય સ્ત્રોત છે નાઇટ્રેટ આયન. NO3- આયન મોટાભાગની વનસ્પતિમાં ઉપયોગી એવા નાઇટ્રોજનના મુખ્ય સ્વરૂપ છે. તો કે પૂછા એક્ઝામમાં કે વનસ્પતિમાં નાઇટ્રોજનનો ઉપયોગ કયા સ્વરૂપે થાય છે, તો કે મુખ્યત્વે તો કે નાઇટ્રેટ આયન સ્વરૂપે. બાકીના પણ બે છે પણ મુખ્યત્વે એનો ઉપયોગ કયા સ્વરૂપે થાય? નાઇટ્રેટ આયન સ્વરૂપે. એસિડિક જે જમીનમાં ઉગતી અને જંગલમાં જોવા મળતી વનસ્પતિઓ મુખ્યત્વે નાઇટ્રોજન સ્ત્રોત તરીકે એમોનિયમ આયનનો ઉપયોગ કરે છે. એસિડિક જમીનમાં ઉગતી અને જંગલમાં જોવા મળતી વનસ્પતિઓ મુખ્યત્વે નાઇટ્રોજન સ્ત્રોત તરીકે એમોનિયમ આયનનો ઉપયોગ કરે છે. નાઇટ્રેટ આયનો વનસ્પતિ માટે N2ના મુખ્ય સ્ત્રોત છે, પરંતુ વનસ્પતિ કોષોમાં ચયાપચય પથમાં તે સીધા ઉપયોગમાં લઈ શકાતા નથી. કેમ? કારણ કે તે અતિ ઓક્સાઇડ સ્વરૂપે જોવા મળે છે. એ ઓક્સાઇડ ડાયરેક્ટ વનસ્પતિમાં ઉપયોગ ન લઈ શકાય. આથી એ નાઇટ્રોજનનું NO3 નાઇટ્રેટ અને સૌપ્રથમ એમોનિયામાં રૂપાંતરણ થાય છે, જેને શું કહીશું? નાઇટ્રેટ રિડક્શન. શું કામ રિડક્શન કહેવાશે? તમને હવે સમજ પડવી જોઈએ કે નાઇટ્રોજનનું હાઇડ્રોજન અંદર એન્ટર થવાથી એમોનિયામાં કન્વર્ટ થાય કે એટલા માટે એને કહેવામાં આવે નાઇટ્રેટ રિડક્શન. આથી એમોનિયમ આયનો વનસ્પતિની ચયાપચયની ક્રિયામાં પ્રવેશે છે. જમીનમાં રહેલો કાર્બનિક નાઇટ્રોજન એમિનો એસિડ સ્વરૂપે હોય, પ્રોટીન કાય સ્વરૂપે હોય અને સજીવોના મૃત્યુ અને નાશના કારણે બને. આ નાઇટ્રોજનનો મુખ્ય સ્ત્રોત નથી. નાઇટ્રોજનનો મુખ્ય સ્ત્રોત મેં તમને કહ્યું એમ શું છે? એટમોસ્ફિયર નાઇટ્રોજન છે. હા, જમીનમાં હોઈ શકે કે કોઈ પ્રાણી પહેલા મરી ગયેલું હોય, કોઈ કેટલાક પ્રોટીન સ્વરૂપના સ્ટ્રેસીસ છે તે જમીનમાં હોય તો એમાંનું નાઇટ્રોજન હોઈ શકે, પણ એ નાઇટ્રોજન સ્ત્રોત નથી, કારણ કે એનું તો પ્રમાણ પણ ખાસું ઓછું હોય કે જેને આપણે જરૂરિયાતને એ પહોંચી નહીં વળે. આથી મુખ્યત્વે આપણે નાઇટ્રોજનનો સ્ત્રોત કહીએ તો શું છે? વાતાવરણ છે. પણ આપણે ધ્યાનમાં રાખીએ કે વાતાવરણીય નાઇટ્રોજન ડાયરેક્ટ ઉપયોગમાં લઈ શકાતો નથી. કીટકોના શરીરમાંથી પણ કેટલીક વનસ્પતિ નાઇટ્રોજન મેળવે છે. તમે જુઓ કે કીટભક્ષી વનસ્પતિનું નામ તમે સાંભળ્યું છે, અર્કજ્વર છે, મક્ષીપક્ષ છે, કળશપર્ણ છે. તો આવી વનસ્પતિઓ કીટકોને શું કામ ખાય છે? તો કે આવી વનસ્પતિઓને જમીનમાંથી બધું જ મળી રહે છે પણ નાઇટ્રોજન નથી મળતો. આથી આવી વનસ્પતિઓ નાઇટ્રોજન મેળવવા માટે કીટકોનું શોષણ કરે છે અથવા તો કીટકોનું ભક્ષણ કરે છે અને કીટકોનું ભક્ષણ કરીને મારીને એમાંથી નાઇટ્રોજનનું શોષણ કરશે. યુરિયા રાસાયણિક કૃત્રિમ ખાતર તરીકે પણ વનસ્પતિને આપી શકાય. નેક્સ્ટ આપણે ધ્યાનમાં રાખીએ નાઇટ્રોજન ચક્ર. હવે તમે જુઓ કે નાઇટ્રોજન ચક્ર માટેની બહુ બેઝિક માહિતી અહીંયા આપણને આપેલી છે અને ઢગલાબંધ સજીવોના નામ આપ્યા છે જે આપણે ખાસ ધ્યાનમાં રાખવાના છે. એક્ઝામમાં આપણને અત્યાર સુધીમાં આ ટોપિકમાંથી, આ ચેપ્ટરમાંથી ઘણું બધું પૂછાઈ ગયું છે. તો કે જૈવિક નાઇટ્રોજન સ્થાપન, ડાયએઝોટ્રોફી, નાઇટ્રોજનનું એમોનિયામાં રૂપાંતરણ, આણ્વીય કે તત્વ સ્વરૂપના નાઇટ્રોજન જીવંત સજીવો દ્વારા અકાર્બનિક નાઇટ્રોજનયુક્ત સંયોજનમાં રૂપાંતરણને જૈવિક નાઇટ્રોજન સ્થાપન કે ડાયએઝોટ્રોફી કહેવાય. શું કહેવાશે? ફરી આપણે જોઈએ. તત્વ સ્વરૂપના નાઇટ્રોજનને જીવંત સજીવના અકાર્બનિક નાઇટ્રોજન સ્વરૂપમાં કન્વર્ટ કરવાનું. ઇન શોર્ટ કહીએ કે નાઇટ્રોજનમાંથી એમોનિયામાં કન્વર્ટ કરવાની ક્રિયાને ડાયએઝોટ્રોફી કહેવાય. નાઇટ્રોજનનું સ્થાપન કરનાર સજીવોનું લિસ્ટ આખું આપ્યું છે. એમાં જોઈએ મુક્તજીવી સજીવો કે અસહજીવી સજીવો છે કે બેક્ટેરિયા. એટલે મુક્તજીવી કે અસહજીવી શું છે? તો કે વનસ્પતિ સાથે સહજીવન નથી ગુજારતા, એની આજુબાજુમાં મુક્ત સ્વરૂપે જોવા મળે છે. તો કયા કયા છે? એઝોટોબેક્ટર, એરોબેક્ટર, બેઝિલિયા, હેલોબેક્ટેરિયમ. મેલોબેક્ટેરિયમમાં ક્લોસ્ટ્રીડિયમ, રોડોસ્પાઇરિલમ, ક્રોમેટિયમ, ક્લોરોબિયમ અને રોડોસ્યુડોમોનાસ જોવા મળશે. જ્યારે સાયનોબેક્ટેરિયામાં બ્લુ ગ્રીન આલ્ગીમાં નોસ્ટોક, એનાબિના, કેલોથ્રિક્સ, સિલિન્ડ્રિયોસ્પર્મ્સ, ટોલિપ્રોથિક્સ અને
ઓલોસીરા વગેરે જોવા મળે છે. તો આપણા માટે એ થશે કે કયા બેક્ટેરિયા છે કે જે નાઇટ્રોજન સ્થાપન પણ કરે છે અને મુક્તજીવી છે. તો આટલું આપણે લિસ્ટ યાદ રાખવું પડશે. સહજીવી અને નાઇટ્રોજન સ્થાપક હોય એવા. તો કે કોની સાથે સહજીવી છે? તો કે લેગ્યુમની સાથે, લેગ્યુમિનોસી વનસ્પતિ છે તેની સાથે. લેગ્યુમ એટલે શું? તો કે કઠોળ વર્ગની વનસ્પતિ. તો એ બેસિલસ આપણે કહીએ તો રેડિસિકોલા જે વનસ્પતિ છે, જે આપણે કહીએ કે શિંબિકુલની વનસ્પતિઓની મૂળ ગંડિકાની સાથે સહજીવન ધરાવે છે. બે સહયોગોમાંથી કોઈ પણ એક જ વાતાવરણ નાઇટ્રોજનનું સ્થાપન કરી શકતા નથી. બે સહયોગોમાંથી કોઈ પણ એક જ વાતાવરણના નાઇટ્રોજનનું સ્થાપન કરી શકતા નથી. આનો અર્થ શું લઈ શકાય? જો રાઇઝોબિયમ બેક્ટેરિયા શિંબિકુલની વનસ્પતિના મૂળમાં ન હોય તો એ વાતાવરણમાંથી નાઇટ્રોજન નહીં મેળવી શકે, અને શિંબિકુલની વનસ્પતિના મૂળમાં જો રાઇઝોબિયમ બેક્ટેરિયા ન હોય તો એ વનસ્પતિ પણ વાતાવરણમાંથી નહીં મેળવી શકે. એટલે બંનેને નાઇટ્રોજન મેળવવા માટે એકબીજાની જરૂરિયાત રહેતી હોય છે. શિંબિકુલ સિવાયની 15 જાતિ આવૃત બીજધારી વનસ્પતિની મૂળ ગંડિકા એમાં કઈ છે? તો કે કેસ્યુરિના, માયરિકા, એલનસ, સિનોથસ, એલેઇગ્નસ, હિપોફી અને કોરિએરા. તંતુમય એક્ટિનોમાઇસીસ, બેક્ટેરિયા, ફ્રેન્કિયા આ શિંબિકુલ સિવાયની વનસ્પતિની મૂળ ગંડિકામાં જોવા મળે છે. હવે એક્ઝામમાં આ બધા જ બેક્ટેરિયા છે તે આપણે ઇમ્પોર્ટન્ટલી યાદ રાખવા પડશે. થોડું ટફ થશે પણ લખીને કે કોઈ પણ રીતે યાદ રાખો. એમાં પણ જેટલા બોલ્ડ કરીને તમને આપ્યા છે એ તો ખાસ. રાઇઝોબિયમ અને ફ્રેન્કિયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ બંને રાઇઝોબિયમ અને ફ્રેન્કિયા બંને જમીનમાં મુક્ત રીતે જીવે છે, પરંતુ જ્યારે તે યજમાન વનસ્પતિ સાથે સહજીવનમાં હોય ત્યારે ને ત્યારે જ માત્ર નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. તો આપણે ઓલરેડી વાત કરીએ. અહીંયા અનાવૃત બીજધારી વનસ્પતિની મૂળ ગંડિકાઓ સાયકેડેસી અને પોડોકાર્પ્સ તરીકે ઓળખાય છે. અનાવૃત છે તો સાયકેડેસી એટલે કે સાયકસ ઉપરથી ધ્યાનમાં રાખીશું, અને પોડોકાર્પ્સ છે તે અનાવૃત બીજધારી વનસ્પતિની લાક્ષણિકતા. પર્ણગંડિકા સાયકોટ્રિયા, ડાયોસ્કોરિયા અને રૂબિએસી માં આ બધા જે વનસ્પતિ છે જેની પર્ણની અંદર ગાંઠ જોવા મળે, જે નાઇટ્રોજન સ્થાપન સામાન્ય રીતે આપણે તો ભણ્યા છે મૂળમાં જ, પણ અહીંયા કેટલાક લક્ષણો ધરાવતી જે વનસ્પતિ છે તે પર્ણગંડિકા નાઇટ્રોજન સ્થાપન માટે ધરાવે છે. અને લાસ્ટ આપણને કાપ્યું છે લાઇકેન સાયનોબેક્ટેરિયા સહયોગી, એટલે કે બ્લુ ગ્રીન એલ્ગી. આપણે ધ્યાનમાં લઈ શકીએ કે સાયનોબેક્ટેરિયા જ્યારે કોઈ ફૂગની અંદર આપણે સામાન્ય રીતે કહીએ કે લીલ અને ફૂગ બંનેનું સહજીવન એટલે લાઇકેન. એ જે સમયે સાયનોબેક્ટેરિયા લીલ સ્વરૂપે કામ કરતા હોય તો એની સાથે બીજી એક ફૂગની સાથે વર્ક કરતા એ લાઇકેન એવી બનશે કે જે નાઇટ્રોજન સ્થાપન કરી શકે. અહીંયા રહ્યું આ સજીવોનું આખું લિસ્ટ જે આપણે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે ધ્યાનમાં લઈએ તો ગંડિકાનું નિર્માણ ન કરતા સહજીવીઓ હોય વનસ્પતિની અંદર પણ ગાંઠ બનાવતા નથી, અને એમાં છે એક્ઝામ્પલ એઝોલા જે હંસરાજમાં હોય છે, અને સાયનોબેક્ટેરિયા એનાબીનાની વચ્ચે, અને એઝોલા અને સાયનોબેક્ટેરિયા એનાબીનાની વચ્ચે હોય છે કે જે મૂળ ગંડિકાનું નિર્માણ ન કરતા હોવા છતાં પણ નાઇટ્રોજનનું સ્થાપન કરશે. પેસ્પ્લેમ નોટેટમ ઘાસ તેના મૂળમાં એઝોટોબેક્ટર પોસ્પેલી સાથે નબળું સહજીવન ધરાવે છે. અને ઘઉં, મકાઈ, સોરગમ એ એક પ્રકારનું ધાન્ય છે વગેરે એઝોસ્પેરિલમ સાથે ધરાવે છે. કોણ કોની સાથે સહજીવન ધરાવે? તો કે નોટેટમ ઘાસ અને તેના મૂળમાં એઝોટોબેક્ટર બંને સહજીવન ધરાવે છે, જ્યારે ઘઉં, મકાઈ અને સોરગમ વગેરે એઝોસ્પેરિલમ સાથે સહજીવન દર્શાવે છે. અહીંયાથી હવે નાઇટ્રોજન સ્થાપનની પ્રક્રિયા ચાલુ થાય. અહીંયા સુધી સજીવો હતા. વેરી ફર્સ્ટ કામ થાય છે કે એમોનિફિકેશન. તો એના માટેના હવે કયા સજીવો છે? તો કે એમોનિફિકેશન મૃત કાર્બનિક નાઇટ્રોજનયુક્ત સંયોજનોનું એમોનિયામાં રૂપાંતરણ કરવું. મૃત કાર્બનિક નાઇટ્રોજનયુક્ત સંયોજનોનું એમોનિયામાં રૂપાંતરણ કરવું. એક્ઝામ્પલ તેમાં લેવાનું છે બેસિલસ માઇકોઇડ્સ અને બેસિલસ રેમોસમ. એક્ઝામ્પલ લેવાનું છે આપણે બેસિલસ માઇકોઇડ્સ અને બેસિલસ રેમોસસ. આપણે ધ્યાનમાં લઈએ એમોનિફિકેશન એટલે શું? તો કે નાઇટ્રેટમાંથી અથવા તો નાઇટ્રેટમાંથી નાઇટ્રોજનમાંથી એમોનિયામાં કન્વર્ટ થવું. હવે નેક્સ્ટ આપણને આપેલું છે નાઇટ્રિફિકેશન. એમોનિફિકેશન દ્વારા ઉત્પન્ન થયેલ એમોનિયાનું નાઇટ્રીફાઇંગ બેક્ટેરિયા દ્વારા નાઇટ્રેટમાં ઓક્સિડેશન થવાની ઘટનાને શું કહેવાય? તો કે નાઇટ્રિફિકેશન કહેવાય. એમોનિયા બની ગયું, વપરાઈ ગયું, તો હવે પછી પાછું એને નાઇટ્રોજન વાયુ સ્વરૂપે મુક્ત કરવાનું, કારણ કે નાઇટ્રોજનની તો સાયકલ હશે ને, તો આપણે ધ્યાનમાં રાખવું પડશે. તો કે એમોનિયાનું નાઇટ્રીફાઇંગ બેક્ટેરિયા દ્વારા નાઇટ્રેટમાં ઓક્સિડેશન થવાની ઘટનાને શું કહેવાશે? નાઇટ્રિફિકેશન કહેવાશે. એમોનિયાનું નાઇટ્રીફાઇંગ બેક્ટેરિયા દ્વારા નાઇટ્રેટમાં ઓક્સિડેશન થવાની ઘટનાને કહેવાશે નાઇટ્રિફિકેશન. જેમાં થવાનું શું છે? એમોનિયા
3 ઓક્સિજન મેળવશે નાઇટ્રોસોમોનાસ બેક્ટેરિયાની અંદર આ પ્રક્રિયા થશે અથવા તો નાઇટ્રોસોમોનાસ બેક્ટેરિયા દ્વારા આ પ્રક્રિયા થશે અને થશે શું નાઇટ્રાઇટ આયન બનશે એમોનિયામાંથી. તો આપણને એક્ઝામમાં સવાલ શું પૂછાય તો કે એમોનિયામાંથી નાઇટ્રેટ બનાવવા માટે કયો સજીવ જવાબદાર છે નાઇટ્રોસોમોનાસ અથવા તો એમોનિયામાંથી સૌપ્રથમ કયો અણુ બને છે તો કે નાઇટ્રાઇટ બને. હવે આ નાઇટ્રાઇટ પાછું પ્રક્રિયક તરીકે કામ કરશે અને નાઇટ્રોબેક્ટર કારણ કે અહીંયા જુઓ તમે નાઇટ્રોસોમોનાસ નાઇટ્રાઇટ બનાવે અને નાઇટ્રાઇટ છે તે એના પર નાઇટ્રોબેક્ટર વર્ક કરશે અને નાઇટ્રેટ આયન બનાવશે. કેટલીક ફૂગ જેવી કે એસ્પર્જિલસ પેનિસિલિયમ પણ આ પ્રક્રિયા કરી શકે પણ અહીંયા સ્પેસિફિસિટી નથી આપી આપણને. તો ડીનાઇટ્રિફિકેશન હવે નાઇટ્રેટ આયન બન્યું તો કે નાઇટ્રેટ કે નાઇટ્રાઇટ પુનઃ ડીનાઇટ્રિફાઈડ. નાઇટ્રિફાઈડ એટલે શું તો કે વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરવું અને ડીનાઇટ્રિફાઈંગ એટલે શું તો કે નાઇટ્રોજન વાતાવરણમાં ફરી પાછો મુક્ત કરવો. તો ડીનાઇટ્રિફાઈંગ બેક્ટેરિયા દ્વારા આણ્વિક કે વાતાવરણીય નાઇટ્રોજનમાં ફેરવાઈ જાય જેને ડીનાઇટ્રિફિકેશન કહેવાય. જવાબદાર કોણ છે એના માટે સ્યુડોમોનાસ. આણ્વિક કે વાતાવરણીય નાઇટ્રોજનમાં ફેરવાઈ જાય પાછું તો એને કહેવામાં આવે ડીનાઇટ્રિફિકેશન અને એના માટે જવાબદાર છે સ્યુડોમોનાસ. નાઇટ્રેટનું રિડક્શન. વનસ્પતિ જમીનમાંથી મુખ્યત્વે નાઇટ્રાઇટ સ્વરૂપે નાઇટ્રોજન લે છે જે ખૂબ જ ઓક્સાઇડ સ્વરૂપમાં હોય છે. આથી NO3 એટલે કે નાઇટ્રાઇટ નીચેની પ્રક્રિયા દ્વારા એમોનિયામાં રૂપાંતરણ પામે. જુઓ તમે નાઇટ્રાઇટ NaDH અને હાઇડ્રોજન નાઇટ્રેટ રિડક્ટેઝ ઉત્સેચક ત્યાં હોય એટલે કે નાઇટ્રોજનનું રિડક્શન થાય. એ રિડક્શન થાય એટલે એનો સીધો અર્થ છે કે ઓક્સિજન એમાંથી દૂર થાય. એ ઓક્સિજન દૂર થાય NAD પણ હાઇડ્રોજન મુક્ત કરશે આમાંથી ઓક્સિજન મુક્ત થતો ઓક્સિજન અને NADH માંથી મુક્ત થતો હાઇડ્રોજન આયન એ બંને જોડાઈને પાણી મુક્ત કરશે અને શેમાં કન્વર્ટ થશે નાઇટ્રેટમાં. હવે એ નાઇટ્રેટ 2 ઇલેક્ટ્રોન 2 હાઇડ્રોજન કન્વર્ટ કરશે અને NOH બનાવશે જે હાઇડ્રોજન કન્વર્ઝેશનમાં શું બનાવશે NH2OH અને NH2OH કન્વર્ટ થઈને શું બનશે એમોનિયા. હવે આ વાત કોની થઈ તો કે નાઇટ્રાઇટ નાઇટ્રેટમાંથી એમોનિયા કન્વર્ઝેશન એક્ઝેક્ટ જ્યારે આપણે એમોનિયામાંથી પાછો નાઇટ્રોજન બનાવવાનો હોય ત્યારે આનાથી ઊંધી પ્રક્રિયા થશે. અથવા NO2 + 6H2O + 4OH આ શોર્ટકટમાં આપણને પ્રક્રિયા આપી 2NO2 + 6H2O + 4OH નાઇટ્રેટ રિડક્ટેઝ ઉત્સેચક 2 એમોનિયા બનશે ઓક્સિજન મુક્ત થશે અને પાણીના અણુ મુક્ત થશે. આખી પ્રક્રિયાને અહીંયા આપણને શોર્ટમાં આપી. તો આ આપણને એક રાસાયણિક પ્રક્રિયા આપી. હવે આપણને જૈવિક નાઇટ્રોજન સ્થાપન જે આપણી બુકમાં આપ્યું છે એના રિલેટેડ માહિતી અહીંયા મળશે. તે સહજીવી બેક્ટેરિયા અને મુક્તજીવી બેક્ટેરિયા દ્વારા થતું હોય. સહજીવી નાઇટ્રોજન સ્થાપન શિંબિકુલની વનસ્પતિમાં સહજીવી બેક્ટેરિયા રાઇઝોબિયમ દ્વારા જેને મૂળમાં મૂળગંડિકાનું નિર્માણ થાય છે. આથી નાઇટ્રોજન સીધો જ એમોનિયમ આયનમાં રૂપાંતરણ પામે જે વનસ્પતિના ચયાપચયમાં વપરાય. મૂળગંડિકાઓ નાઇટ્રોજનના સ્થાપન માટેનું સ્થાન તરીકે વર્તે. તે નાઇટ્રોજન સ્થાપન માટે જરૂરી એવા બધા જ જૈવ રાસાયણિક ઘટકો જેવા કે નાઇટ્રોજિનેઝ ઉત્સેચક જે હમણાં મેં આકૃતિ તમને બતાવી તે અને એની સાથે લેગ હિમોગ્લોબિન વગેરે ધરાવે છે. હવે ત્યાં લેગ હિમોગ્લોબિનની શું જરૂર છે એ આપણે ધ્યાનમાં રાખીએ તો કે આ એક નાઇટ્રોજિનેઝ ઉત્સેચક એવો છે કે જે પોતે નાઇટ્રોજન સાથે પણ જોડાઈ શકે અને ઓક્સિજન સાથે પણ જોડાઈ શકે. જેવી રીતે રૂબિસ્કો હતો કાર્બન સાથે પણ જોડાઈ શકતો હતો અને ઓક્સિજન સાથે પણ જોડાઈ શકતો હતો. તો અહીંયા નાઇટ્રોજિનેઝ ઉત્સેચક નાઇટ્રોજન સાથે પણ જોડાઈ શકે છે અને ઓક્સિજન સાથે પણ જોડાઈ શકે છે. તો અહીંયા આપણે જો નાઇટ્રોજનનું સ્થાપન કરાવડાવવું છે તો આપણે તો ફરજિયાતપણે નાઇટ્રોજિનેઝ ઉત્સેચકને કોની સાથે જોડવું પડશે નાઇટ્રોજન સાથે. ઓક્સિજન સાથે જોડાશે તો આપણું કાર્ય ત્યાં પૂર્ણ થશે નહીં. આથી થશે શું તો જેવો નાઇટ્રોજિનેઝ ઉત્સેચક આવે એની સાથે સાથે લેગ હિમોગ્લોબિન આવે છે અને આપણને ધ્યાનમાં છે કે હિમોગ્લોબિન કોના માટેની સંવેદના ધરાવે છે ઓક્સિજન માટેની. આથી જ્યાં સુધીમાં નાઇટ્રોજિનેઝ ઉત્સેચક જે મેં ઉપર તમને બતાવી એ રીતે હાઇડ્રોજન જોડાઈને નાઇટ્રોજન એમોનિયામાં નહીં ફેરવાઈ જાય ત્યાં સુધી લેગ હિમોગ્લોબિન કોને જકડી રાખશે ઓક્સિજનને જકડી રાખશે. નહીં તો શું થાય તો કે નાઇટ્રોજિનેઝ ઉત્સેચકનું ઓક્સિડેશન થઈ જાય અને નાઇટ્રોજન સ્થાપન થાય નહીં. આથી નાઇટ્રોજન સ્થાપન માટે આપણને એમ થાય કે આ બધા આ જ બેક્ટેરિયા શું કામ આવી રીતની પ્રક્રિયા ધરાવી શકે છે બીજા કોઈ કેમ નહીં. એ બીજા એટલા માટે નહીં કારણ કે બીજા સજીવોની અંદર એક તો નાઇટ્રોજિનેઝ ઉત્સેચક નથી હોતો અને બીજું તો કે એ સજીવોની અંદર લેગ હિમોગ્લોબિન નથી હોતું.
આ બેક્ટેરિયા જે નાઇટ્રોજન સ્થાપન કરી શકે એના શરીરમાં નાઇટ્રોજનસ ઉત્સેચક પણ હોય છે અને લેગ હિમોગ્લોબિન પણ હોય છે, જેથી કરીને નાઇટ્રોજનસ ઉત્સેચકની હાજરીમાં નાઇટ્રોજનનું સ્થાપન કરી શકે અને લેગ હિમોગ્લોબિનની હાજરીમાં ઓક્સિજનને ત્યાં જકડી રાખે. નાઇટ્રોજનસ ઉત્સેચક એ MOFE પ્રોટીન છે. ખરેખર નાઇટ્રોજનસ ઉત્સેચક શેનો બનેલો છે? મોલિબ્ડેનમ અને આયર્નનો બનેલો છે અને એને સંયુક્ત એક પ્રોટીન છે. તમે આગળ જોઈ ગયા છો કે મોલિબ્ડેનમ અને આયર્નમાં આપ્યું છે કે નાઇટ્રોજન સ્થાપન માટે મહત્વની પ્રક્રિયામાં સંકળાયેલું છે. આથી તે વાતાવરણમાં N2 નું એમોનિયામાં રૂપાંતરણ કરે છે. તે બે એકમ ધરાવે છે. પ્રથમ એકમ MOFE પ્રોટીન અને બીજો એકમ છે તે ફેરોડોક્સિન. MOFE પ્રોટીન છે તે પ્રક્રિયક છે અને ફેરોડોક્સિન છે તે ઇલેક્ટ્રોન વાહક છે. આથી નાઇટ્રોજનેઝ એ ઓક્સિજન પ્રત્યે અતિ સંવેદી છે અને ઓક્સિજનથી બચવા માટે તેની મૂળ ગંડિકામાં શું હોય? લેગ હિમોગ્લોબિન હોય, જે LHB તરીકે ઓળખાય. લેગ હિમોગ્લોબિન તરીકે ઓળખાય. ઓક્સિજન ભક્ષક ધરાવે તે ઓક્સી હિમોગ્લોબિનમાં કન્વર્ટ થાય અને ઓક્સિજન સાથે સંયોજાય. ત્યાં સુધીમાં શું થઈ જશે? તો કે નાઇટ્રોજન ઉત્સેચક છે તેનું કાર્ય પૂરું કરી લેશે. લેગ હિમોગ્લોબિન રંગે ગુલાબી હોય, પૃષ્ઠવંશીના હિમોગ્લોબિનને સમાન હોય છે. તે વનસ્પતિના જનીન દ્વારા સંશ્લેષિત થાય છે. આપણે વાત કરીએ કોના દ્વારા સંશ્લેષિત થાય? તો કે તે વનસ્પતિના જનીન દ્વારા સંશ્લેષિત થાય. ગ્લોબિન ભાગ વનસ્પતિ દ્વારા અને હિમ ભાગ બેક્ટેરિયા દ્વારા પૂરો પાડવામાં આવે છે. તો અહીંયા તમને સમજાય છે કે શું કામ બેક્ટેરિયા વગર નાઇટ્રોજન સ્થાપન નથી થતું, વનસ્પતિ વગર પણ નહીં? કારણ કે જો વનસ્પતિ હશે તો ગ્લોબિન બનશે અને બેક્ટેરિયા હશે તો હિમ બનશે. એટલા માટે હિમોગ્લોબિન ભાગ બને અને પછી નાઇટ્રોજન સ્થાપન થઈ શકે. તો કે હવે શું થવાનું છે મૂળ ગંડિકાના નિર્માણમાં? તે બેક્ટેરિયા અને યજમાનના મૂળ વચ્ચે આંતરક્રિયાના કારણે થાય તે બે તબક્કા છે. ફર્સ્ટ શું બનશે? તો કે જે મૂળની જગ્યા પર બેક્ટેરિયા ઇન્ફેક્શન લગાવે, આ ઇન્ફેક્શન એવું છે કે આપણા માટે ઉપયોગી છે. હવે સીધી વાત છે કે જ્યાં ઇન્ફેક્શન લાગે ત્યાં ગાંઠ બનશે અને જે એક ગાંઠની આજુબાજુના વિસ્તારમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા મળી આવવાની સંભાવના સૌથી વધારે, એટલે સ્ફિયરનો અર્થ થાય લેયર. તો અહીંયા આપણને આપ્યું છે રાઇઝોસ્ફિયર પર રાઇઝોબિયમનું બહુગુણન અને વસાતીકરણ અને અધિચર્મીય મૂળરોમ કોષો સાથે જોડાણ. મૂળ શું છે? જ્યાં રાઇઝોસ્ફિયર છે, જ્યાં રાઇઝોબિયમ જોડાવાની શક્યતા વધારે છે, ત્યાં રાઇઝોબિયમનું બહુગુણન એટલે કે સંખ્યા વધશે અને વસાહતી અને અધિચર્મીય મૂળ દ્વારા મૂળરોમ કોષો સાથે જોડાણ. મૂળ એમિનો એસિડ, શર્કરા, કાર્બનિક એસિડ, ફ્લેવોનોઇડ્સ સ્ત્રાવ કરતા હોવાથી રાઇઝોબિયમનું યજમાન મૂળ પ્રત્યે શરૂઆતમાં આકર્ષણ કેવું હોય છે? રસાયણવર્તી. રસાયણને ઓળખીને અથવા તો રસાયણનો સ્ત્રાવ થતો હોય એની તરફ આકર્ષિત થાય ને બેક્ટેરિયા અંદર એન્ટર થશે. જેવા બેક્ટેરિયા કોષની અંદર એન્ટર થાય તે રાઇકેડહેસિન પ્રોટીન યજમાનના મૂળને ઓળખી કાઢે અને એને અનુલક્ષીને તે રાઇઝોબિયમ છે તે મૂળ ગંડિકાના નિર્માણમાં માત્ર કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં જ એન્ટર થાય, બીજા કોઈના મૂળમાં એન્ટર થઈ જતું નથી. ચેપતંતુના નિર્માણ માટે મૂળ રોમ કોષોના કોષરસ પટલના અંતગ્રહણ દ્વારા મૂળનો લાક્ષણિક વળાંક અને બેક્ટેરિયાનું અંતગ્રહણ અને મૂળમાં બાહ્યક સુધી પહોંચાડે છે. મૂળ રોમનો વળાંક લેક્ટિન દ્વારા ઓળખાતા રાઇઝોબિયમ પરની સપાટી પર આવેલ ચોક્કસ કોમ્પ્લેક્સ પોલી સપાટી દ્વારા ઉત્તેજિત થાય. કારણ કે વનસ્પતિ ડાયરેક્ટ બધાને એન્ટર નહીં થવા દે. આપણા શરીરમાં જ રોગપ્રતિકારક તંત્ર છે એવું નથી, વનસ્પતિમાં પણ છે. બેક્ટેરિયા અંદર એન્ટર થાય તો એને અટકાવશે, પણ જો એને ખબર પડે કે આ રાઇઝોબિયમ બેક્ટેરિયા છે, ઇમ્પોર્ટન્ટ બેક્ટેરિયા છે, એટલે શું કરશે? તો કે ચોક્કસ પ્રકારના એની સપાટી પર રહેલા પોલિસેકેરાઇડ, જેમ કે બેક્ટેરિયાની કોષ દિવાલ ચોક્કસ પ્રકારના પોલિસેકેરાઇડની બનેલી છે, એને ઓળખીને એને રાઇઝોબિયમની સપાટી પર આવેલા ચોક્કસ ભાગમાં અંદર એન્ટર થવા દેશે. મૂળના બાહ્યકમાં મૂળગંડિકાની શરૂઆત અને વિકાસ બેક્ટેરિયા દ્વારા સ્ત્રવતા માઇટોજેનિક કારક અને વનસ્પતિ કોષ દ્વારા ઉત્પન્ન થતા ઓક્સિન કોષ વિભાજનના વિસ્તરણને ઉત્તેજે છે. હવે ઓક્સિન છે તે અંતઃસ્ત્રાવ છે, આપણે ધ્યાનમાં રાખવાનું છે. માઇટોજેનિક કારક અને ઓક્સિન બંને ભેગા થઈને કોષના વિસ્તરણને ઉત્તેજે છે, જેથી કરીને જેવું વિસ્તરણ થાય, વધે કોષ, એની સાથે જે ઇન્ફેક્ટેડ બેક્ટેરિયા છે તે અંદર પહોંચી જાય, જે મૂળ ગંડિકાના નિર્માણમાં પરિણમે છે. કોષોની સંખ્યા પણ વધશે. તમે જુઓ અહીંયા તમને દેખાય છે કે જે જગ્યા પર ઇન્ફેક્શન લાગે એ જગ્યા પર કોષ વિભાજન થઈને ત્યાં આખો જથ્થો બની જાય છે, ગાંઠ તરીકે ઓળખીએ છીએ આપણે. તો કે મૂળ ગંડિકા પોષક દ્રવ્યોની આપલે માટે યજમાન સાથે સીધું વાહિની જોડાણ દર્શાવે છે. પોષક દ્રવ્યોની આપલે માટે સીધું વાહિની જોડાણ બનાવે. મૂળ ગંડિકાના કોષોમાં બીજાદેહિક કોષો કરતા બમણા રંગસૂત્ર હોય છે. મૂળ ગંડિકાના કોષોમાં બીજાદેહિક કોષો કરતા કેવા રંગસૂત્ર હોય? બમણા. આથી મૂળ ગંડિકા કોષો બહુસૂત્રી, મુખ્યત્વે ચતુસૂત્રી હોઈ શકે. આટલી ડિટેલ આપણને એક્ઝામમાં પૂછાતી નથી, પણ આપણે ધ્યાનમાં રાખવાની છે.
રાઇઝોબિયમ બેક્ટેરિયાના અસરગ્રસ્ત મૂળ રોમને સ્પર્શે છે, તેની નજીક વિભાજન પામે છે અને મૂળ રોમના સફળતાપૂર્વક ચેપ પછી તેને વળાંક આપે છે. વળાંક આપે એટલે આપણને ખબર પડી જશે કે જે તે ભાગ છે તે બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગી ગયું છે. વિભાજન પામતા બેક્ટેરિયા યુક્ત ચેપતંતુ હવે રૂપાંતરણ પામશે, બેક્ટેરોઇડ્સ તરીકે ઓળખાય અને આ બેક્ટેરોઇડ્સ અંતઃકોટિકલ એટલે કે અંતસ્તર અને પરિચક્રના કોષોનું વિભાજન પ્રેરી દેશે અને કોર્ટિકલ તથા પરિચક્રના કોષોનું વિભાજન અને વૃદ્ધિ મૂળ ગંડિકાના નિર્માણમાં પરિણમી જશે. વાહક પેશીઓથી સંપૂર્ણ પરિપક્વ મૂળ ગંડિકા મૂળ સાથે સતત રહે છે. આ જે આખી પ્રક્રિયા આપેલી છે તે આપણી સમજ માટે આપેલી છે. આ લેયર આખું આપણને જે ગોઠવણ કેવી રીતે થાય છે, શું થાય છે, એની આપણને કોઈ માહિતી એક્ઝામમાં પૂછાતી નથી. હા, ઓક્સિન અને માઇટોજેનિક કારકની માહિતી આપણે યાદ રાખવાની છે, બાકી આપણે આ સમજ માટે આપ્યું છે, જે યાદ રાખી લઈશું આપણે ખાલી સમજવા માટે. પછી MCQ ખાસ તમને આમાં કોઈ રિલેટેડ જોવા મળશે નહીં. નેક્સ્ટ જોઈએ. ચેપીતંતુમાંથી બેક્ટેરિયા મુક્ત થાય તેઓ વિશિષ્ટ પ્રકારના નાઇટ્રોજન સ્થાપન કરતા કોષોમાં વિભેદન પામે. બેક્ટેરિયા મૂળ રોમ કોષોમાં તેના માર્ગ દરમિયાન બહુગુણન થવાનું ચાલુ રાખે છે અને બેક્ટેરિયા મોટાભાગના કોષોમાં વેચાઈ જાય છે. એટલે જેમ જેમ મૂળમાં ઇન્ફેક્શન લાગતું જશે, જેમ આપણા બોડીમાં બેક્ટેરિયા ઇન્ફેક્શન લાગે તેમ મૂળમાં ઇન્ફેક્શન લાગશે. આથી ચેપીતંતુ કલિકાનું આવરણ એક કે વધુ બેક્ટેરિયા ધરાવતી નાની પુટિકાના નિર્માણ માટે બંધ થઈ જશે. ત્યારબાદ બેક્ટેરિયા વિભાજન પામવાનું બંધ કરી દેશે. ક્યારે? તો કે કલિકાનું આવરણ આખું કવર થઈ જાય, એટલે કે એ જે તે ભાગ છે તે બેક્ટેરિયાથી સંતૃપ્ત થઈ જાય, એટલે એ નવા બેક્ટેરિયાને ઉત્પન્ન કરવાનું બંધ કરી દેશે. નાઇટ્રોજન સ્થાપન કરનારા કોષોના સમૂહમાં વિભેદન પામે, બેક્ટેરોઇડ્સ તરીકે ઓળખાય અને તેનું આવરણ પરિબેક્ટેરિયલ આવરણ એટલે કે બેક્ટેરિયલ ધરાવતું ફરતું આવરણ કહેવાય. જૈવિક નાઇટ્રોજન સ્થાપનની પદ્ધતિ તે બ્યુરિન્સ દ્વારા આપવામાં આવી. વાતાવરણના નાઇટ્રોજનને હાઇડ્રોજન પરમાણુના ઉમેરા દ્વારા રિડ્યુસ કરી શકાય. રિડક્શનમાં આપણે વાત કરી તેમ નાઇટ્રોજન ટ્રિપલ બોન્ડથી ડાયનાઇટ્રોજન, બે નાઇટ્રોજનના પરમાણુ વચ્ચે 3 બંધ તૂટે છે. નાઇટ્રોજન ટ્રિપલ બોન્ડ નાઇટ્રોજન રિડક્શન દ્વારા એમોનિયા બને અને આ એમોનિયમ આયનો હવે કન્વર્ટ થશે. નિર્માણ માટે એમોનિયાનું રિડક્શન થાય અને નાઇટ્રોજનના સ્થાપન માટે જરૂરી 3 ઘટક છે. પહેલું છે પ્રબળ રિડક્શન કરતા NADPH. મેં તમને આગળ પણ બતાવ્યું કે હાઇડ્રોજનના દાતા તરીકે આપણને જોવા મળશે NADPH, FADH2 અને NADH2. પ્રકાશ સંશ્લેષણ અને શ્વસન દ્વારા તે ઉત્પન્ન થાય છે, જે આપણને ધ્યાનમાં છે. એટીપી. શું કામ એટીપી? તો કે બંધ તો બનશે ને, હાઇડ્રોજન આવશે, જોડાશે, તો બંધ બનવા માટે પણ ઉર્જા જોઈશે. આથી એટીપી હાઇડ્રોજન પરમાણુને ડાયનાઇટ્રોજન સુધી વહન કરવા મળશે, જે જરૂરી છે. અને એ મળશે ક્યાંથી? તો કે પ્રકાશ સંશ્લેષણ અને શ્વસન દ્વારા. અને ત્રીજું એના માટે કમ્પલસરી છે નાઇટ્રોજિનેસ ઉત્સેચક. તબક્કો તમે જુઓ તો નાઇટ્રોજનમાંથી એમોનિયા નાઇટ્રોજન ટ્રિપલ બોન્ડથી જોડાયેલ હશે. 8 ઇલેક્ટ્રોન એટલે મતલબ એક હાઇડ્રોજન દીઠ આપણે 2 ઇલેક્ટ્રોન ધ્યાનમાં રાખવાના છે, કારણ કે ટોટલ આપણે એક નાઇટ્રોજનમાં કેટલા 3 હાઇડ્રોજન એડ થાય છે, બરાબર? તો આપણે ત્યાં ધ્યાનમાં રાખી શકીએ કે 8 ઇલેક્ટ્રોન પ્લસ 8 હાઇડ્રોજન પ્લસ 16 એટીપી, જે કન્વર્ટ કરશે 2 એમોનિયામાં. 8 હાઇડ્રોજન, 8 ઇલેક્ટ્રોન અને 16 એટીપી, જે કન્વર્ટ કરશે 2 અણુ એમોનિયામાં. હાઇડ્રોજન આયન છૂટો પડશે, 16 એટીપી છૂટા પડશે અને 16 ઇનઓર્ગેનિક ફોસ્ફેટ, કારણ કે બંધ તૂટશે એટીપીના, એટલે આપણને આ પ્રોડક્ટ મળશે. એમોનિયામાંથી જે એમોનિયમ આયનમાં રિડક્શન કેવી રીતે થાય? તો કે NH3 છે, એમાં હાઇડ્રોજન આયન એડ થાય એટલે NH4 બનશે અને 2 ઇલેક્ટ્રોન એમાંથી મુક્ત થશે. જૈવિક નાઇટ્રોજન સ્થાપનની પ્રક્રિયા મુખ્યત્વે 4 જનીન દ્વારા નિયંત્રિત છે. યજમાન વનસ્પતિનું એનોડી જનીન, નાઇટ્રોજન સ્થાપન માટેનું એનોડી જનીન. આ નોડ્યુલિન તરીકે ઓળખાતા નોડ્યુલિન સ્પેસિફિક પ્રોટીન સંખ્યાનો સંકેત આપે છે, જે નોડ્યુલસ ઉપરથી જનીનને નામ આપવામાં આવ્યું નોડ. તેનું સંશ્લેષણ સક્રિય મૂળગંડિકાના વિકાસ માટે જરૂરી છે. બેક્ટેરિયા નોડ જનીન, નિફ જનીન અને ફિક્સ જનીન ધરાવે છે. નોડ જનીન એટલે કે ગાંઠ બનાવવા માટેનું જનીન, નિફ જનીન એટલે કે નાઇટ્રોજન ફિક્સેશન જનીન અને ફિક્સ જનીન તેના સ્થાયીપણાના જનીન માટે જવાબદાર છે. આપણી બુકમાં આપણને નિફ જનીન આપેલું છે, નાઇટ્રોજન ફિક્સેશન જનીન. હવે એમિનો એસિડનું સંશ્લેષણ અને નાઇટ્રોજનનું સ્વાંગીકરણ એટલે કે એમોનિયા આપણા શરીરમાં એન્ટર થાય તો હવે આપણે તો ઉત્સર્જન તંત્રમાં એવું ભણી ગયા કે એમોનિયાનો શરીરમાં નિકાલ થાય છે, અથવા તો વનસ્પતિમાં ખાલી ડાયરેક્ટ એમોનિયાનું કોઈ કામ નથી, એટલે એમોનિયાનો ઉપયોગ થઈ જશે પ્રોટીન બનવા માટે.
જે પ્રોટીન બનવાનું છે એટલે કે આપણા અંગનો જેવો ભાગ બનાવવો છે એના માટેની પ્રક્રિયા એટલે કે નાઇટ્રોજનનું સ્વાંગીકરણ. નાઇટ્રોજનનું એમોનિયા બન્યું, એમોનિયામાંથી જે પ્રોટીન બનશે એને સ્વાંગીકરણ કહેવાય. તો અકાર્બનિક NH3 નાઇટ્રેટના રિડક્શન દ્વારા જે જૈવિક સ્થાપનથી ઉત્પન્ન થયેલો છે તે એમોનિયમ આયન મેળવે એ અકાર્બનિક NH3 એ ગ્લુટામિક એસિડ એમિનો એસિડના નિર્માણ માટે TCA ચક્રના મધ્યવર્તી સંયોજન આલ્ફા કીટોગ્લુટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરે છે અને આ પ્રક્રિયા રિડક્ટિવ એમિનેશન કે એમિનો એસિડના જૈવ સંશ્લેષણ તરીકે ઓળખાય. કારણ કે બનવાનું શું છે? એમિનો એસિડ, એટલે એનું સંશ્લેષણ એટલે કે એમિનો એસિડનું જૈવ સંશ્લેષણ તરીકે ઓળખાય. જેમાં થવાનું શું છે? તો કે આલ્ફા કીટોગ્લુટ્રિક એસિડ એમોનિયા સાથે જોડાણ થવાનું છે તો હાઇડ્રોજન બી જોઈશે ત્યાં. તો NADPH2 ખરેખર ગ્લુટામેટ, હાઇડ્રોજન અહીંયાથી મુક્ત થાય છે. ડિહાઇડ્રોજિનેઝ, ગ્લુટામેટ ડિહાઇડ્રોજિનેઝ ઉત્સેચકની હાજરીમાં શું બનશે? ગ્લુટામિક એસિડ બનશે, H2O મુક્ત થશે અને NADP મુક્ત થશે. ટ્રાન્સએમિનેશન, નામમાં જ આપેલું છે કે એમિનો એસિડનું ટ્રાન્સફર થવું. તો કે ગ્લુટામિક એસિડમાંથી બીજા કીટો એસિડમાં એમિનો એસિડનું સ્થાનાંતરણ થઈ જવું. તો કે ગ્લુટામિક એસિડમાંથી બીજા કીટો એસિડમાં એમિનો સમૂહનું સ્થાનાંતર થઈ જવું, એટલે કે એમિનો સમૂહનું ટ્રાન્સફર થઈ જવું, એટલે ટ્રાન્સએમિનેશન તરીકે ઓળખાય. આ વનસ્પતિમાં અન્ય એમિનો એસિડના નિર્માણ માટેની પ્રક્રિયા છે જેને એના માટે જવાબદાર છે ઉત્સેચક ટ્રાન્સએમિનેઝ. એટલે કે ગ્લુટામિક એસિડ પ્લસ પાયરુવિક એસિડ, એલેનાઇન પ્લસ આલ્ફા કીટોગ્લુટ્રિક એસિડ આપણને જોવા મળશે. ગ્લુટામિક એસિડ પ્લસ પાયરુવિક એસિડ એ રૂપાંતરિત થશે એલેનાઇન અને આલ્ફા કીટોગ્લુટ્રિક એસિડ. એટલે થયું શું? આલ્ફા કીટોગ્લુટ્રિક એસિડમાંથી અહીંયા એમોનિયા અંદર એન્ટર થયું એટલે પાયરુવિક એસિડનું કન્વર્ઝેશન શેમાં થઈ ગયું? એલેનાઇનમાં થઈ ગયું. અથવા તો ગ્લુટામિક એસિડમાં ઓક્ઝાલોએસિટિક એસિડ કન્વર્ટ થાય તો બને શું? એસ્પાર્ટિક એસિડ. એસ્પાર્ટિક એસિડ પણ એક પ્રકારનું એમિનો એસિડ છે જે ફરી પાછું કન્વર્ટ થઈ જશે આલ્ફા કીટોગ્લુટ્રિક એસિડ. આલ્ફા કીટોગ્લુટ્રિક એસિડ ફરી પાછું ગ્લુટામિક એસિડમાં કન્વર્ટ થઈ શકે. તમને આ નિશાન ઉપરથી આઈડિયા આવી જવો જોઈએ. તો ઇન શોર્ટ, આ જે આપણને વાર્તા આપી છે એ વાર્તા શેના માટે છે? તો કે આપણને ધ્યાનમાં આવે કે ગ્લુટામિક એસિડનું રાસાયણિક પ્રક્રિયા થઈને એ કેટલાક એમિનો જૂથ એકમાંથી બીજામાં ટ્રાન્સફર કરશે અને એમિનો સમૂહ ઉત્પન્ન કરશે. ગ્લુટામિક એસિડ એ વનસ્પતિમાં સૌપ્રથમ નિર્માણ પામતા એમિનો એસિડ છે અને ટ્રાન્સએમિનેશન દ્વારા વિવિધ પ્રકારના એમિનો એસિડનું સંશ્લેષણ કરે છે. ગ્લુટામિક એસિડ એ વનસ્પતિમાં સૌપ્રથમ નિર્માણ પામતો એમિનો એસિડ છે અને ટ્રાન્સએમિનેશન દ્વારા વિવિધ પ્રકારના એમિનો એસિડનું સંશ્લેષણ કરશે. લાસ્ટ આપણને આપ્યું છે કેટાલાઇટિક એમિનેશન. વનસ્પતિમાં નાઇટ્રોજનનું સ્વાંગીકૃત નાઇટ્રોજનના વહન મુખ્યત્વે એમાઇડ સ્વરૂપે થાય છે. મુખ્યત્વે શિંબિકુલની વનસ્પતિમાં જ્યાં એમાઇડ્સ એમિનો એસિડ કરતાં વધારે સ્થાયી છે. ઊંચું નાઇટ્રોજન કાર્બન પ્રમાણ અને ઊંચું નાઇટ્રોજન કાર્બન પ્રમાણમાં આપણે અહીંયા ધ્યાનમાં આપ્યું છે કે એસ્પરજીનમાં 2 નાઇટ્રોજન 4 કાર્બન, ગ્લુટામાઇનમાં 2 નાઇટ્રોજન 5 કાર્બન અને ગ્લુટામેટમાં 1 નાઇટ્રોજન 5 કાર્બન ધરાવતા હોવાથી આ વસ્તુ શક્ય બને છે. કાર્બન પ્રમાણ અને નાઇટ્રોજન પ્રમાણ ઊંચું છે. એમિનો એસિડમાંથી એમાઇડની ઉત્સેચકો દ્વારા પ્રક્રિયાને કેટાલાઇટિક એમિનેશન કહેવાય. એમિનો એસિડમાંથી એમાઇડની ઉત્સેચકો દ્વારા થતી પ્રક્રિયાને કેટાલાઇટિક એમિનેશન કહેવાય. શું થશે? તો કે એમિનો એસિડમાંથી જેવું એમાઇડ બને છે ત્યાં હાજર કોણ છે? ઉત્સેચક. ઉત્સેચકને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ કેટાલેઝ. તો અહીંયા કેટાલાઇટિક એમિનેશન કહીએ તો એના દ્વારા એમિનો એસિડમાંથી શું બનશે? એમાઇડ. સમશીતોષ્ણ ઉદ્ભવ ધરાવતી શિંબિકુલની વનસ્પતિ જેવી કે વટાણા, ક્લોવર, એસ્પેરિજીન અને વનસ્પતિના ગંડિકાવિહીન ભાગમાં સ્થાનાંતરણ કરવામાં આવે છે જેથી કરીને નાઇટ્રોજન સ્થાપન રૂપાંતરણમાં કાર્યરત હોઈ શકે. ઉષ્ણકટિબંધ ઉદ્ભવ ધરાવતી શિંબિકુલની વનસ્પતિ જેવી કે સોયાબીન, કાઉપી, યુરેડિસ અને વનસ્પતિના ગંડકાવિહીન ભાગોમાં રૂપાંતરણ કરવામાં આવે છે. ગ્લુટેમાઇન સંશ્લેષણ ગ્લુટામિક એસિડ અથવા તો ગ્લુટામેટનું એમોનિયમ આયન અને એટીપીની હાજરીમાં ગ્લુટેમાઇન સિન્થેટેઝ ઉત્સેચક. સિન્થેટેઝ એટલે બનવું. તો શું બનવાનું છે? તો કે ગ્લુટેમાઇન બનવાનું છે એટલે ઉત્સેચકનું નામ આપ્યું ગ્લુટેમાઇન સિન્થેટેઝ પ્લસ એડીપી પ્લસ ઇનઓર્ગેનિક ફોસ્ફેટ કન્વર્ટ થશે. એસ્પરજીન સંશ્લેષણ ગ્લુટામાઇન, ગ્લુટામેટ, એસ્પરજેટ અને એટીપી નો ઉપયોગ કરીને હવે બનાવવાનું શું છે? એસ્પરજીન બનાવવાનું છે. તો થશે ઉત્સેચક એસ્પરજીન સિન્થેટેઝ. ADP, inorganic. In nitrogen cycle, we learned that air is a very rich source of nitrogen. The use of microorganisms is one way to make atmospheric nitrogen available to the soil. Let us study this process in detail. In the atmosphere, nitrogen is available in diatomic form.
Only a few microbes can fix this nitrogen. These microbes have a special enzyme called nitrogenase, which reduces nitrogen to ammonia. The process by which these living organisms fix atmospheric nitrogen by converting it to ammonia is called biological nitrogen fixation. Nitrogenase is sensitive to oxygen. Even low concentrations of oxygen can make it irreversibly inactive. Microbes that possess this enzyme are called nitrogen fixers. Nitrogen fixers live independently or as symbionts. Examples of free-living aerobic nitrogen fixers are bacteria such as Azotobacter, Clostridium, Klebsiella, and blue-green algae such as Anabaena and Nostoc. કયા બેક્ટેરિયાના લિસ્ટ આપ્યા છે? એઝોટોબેક્ટર, ક્લોસ્ટ્રીડિયમ, ક્લેપ્સિલા, એનાબીના, નોસ્ટોક. આપણે જે વાત કરી આ બધા બેક્ટેરિયાના સ્ટ્રક્ચર પણ આપ્યા છે જેને નાઇટ્રોજન ફિક્સેશન કરતા ફ્રી લિવિંગ એટલે કે મુક્તજીવી બેક્ટેરિયા છે એના અહીંયા આપણને આપેલા છે ચિત્ર. The bacteria Rhodospirillum is an anaerobic nitrogen fixing agent, but it can also exist in aerobic conditions. Nitrogen fixation is slow in free-living microbes due to the energy requirements. Nitrogen reduction needs ATP to supply energy. Some nitrogen-fixing bacteria exist as symbionts. Rhizobium is known for its symbiotic association in the root nodules of leguminous plants such as beans, peanuts, lentils, and so on. Non-leguminous plants such as alder, alnus, ceanothus also associate with frankia in the nodules of their roots for nitrogen fixation. These nodules in cross-section appear red or pink due to the presence of an iron-containing protein called leg hemoglobin. Let us take a look at how rhizobium helps plants. Rhizobium in the soil multiplies around the roots and gets attached to root hair or epidermal cells. Root hairs curl, indicating the presence of bacteria. These bacteria reach the cortical cells through this root hair. Then the bacteria stimulate the inner cortical and pericycle cells to divide. These cells get differentiated as nitrogen-fixing cells and a nodule is thus formed. Through vascular supply, the nodule is ensured of nutrients and energy from the plant. The enzyme secreted by rhizobium, nitrogenase, is a molybdenum ferrum protein and acts as a catalyst in the conversion of nitrogen to ammonia. As nitrogen is sensitive to oxygen, the nodules are adapted to protect the enzyme from exposure to oxygen. Leg hemoglobin, the iron-containing protein in the root nodule, acts as an oxygen scavenger and prevents its exposure to nitrogenase. Nitrogen requires 8 electrons, 8 protons, and 16 ATP molecules of energy for the formation of 2 molecules of ammonia. Therefore, 1 molecule of ammonia requires 8 molecules of ATP. These 8 ATP molecules are provided by the ATP released during respiration. Let's see how the enzyme nitrogenase converts nitrogen to ammonia. Nitrogenase first binds with substrate nitrogen and reduces it by adding 2 hydrogen atoms during each of the 3 stages until it finally forms 2 molecules of ammonia. After that, the enzyme is re-released to bind to another molecule of nitrogen.
In physiological pH conditions of the plant, ammonia molecules take up protons to form ammonium or NH4 plus ions that are channelized and used in the synthesis of amino acids. The ammonium ion ultimately forms the amine group of the amino acid. Amino acid synthesis in plants takes place in two ways: reductive amination and transamination. When ammonium ions react with alpha-ketogluteric acid, it reduces it to an amine and forms glutamic acid and water in the presence of the enzyme glutamate dehydrogenase. Hence, this reaction is called reductive amination. The energy required for this reaction is obtained by the oxidation of NADPH to NADP. Transamination involves the transfer of one amino group from an amino acid to the keto group of a keto acid. The reaction is catalyzed by a family of enzymes called transaminases. This is analogous to a double displacement reaction, where there is an exchange of an amino. જો એલેનિન છે ટ્રાન્સએમિનેશન થયું આલ્ફા કીટોગ્લુટરિક એસિડ બન્યો. શું થયું તો કે એમોનિયા અહીંયાથી નીકળીને આ ભાગે અહીંયા આપણને જોડાઈ જાય છે. તો અહીંયા પાયરુવિક એસિડમાંથી શું બન્યું તો કે ગ્લુટામિક એસિડ બન્યું. અહીંયા આપણને જોવા મળે છે. સેમ એવી રીતે આગળના પેજમાં આપણે પાયરુવિક એસિડ અને એલેનિનનું રૂપાંતરણ જોયું છે. Group of one amino acid with a keto group of a keto acid. This results in the formation of asparagine and glutamine from asparagic acid and glutamic acid. This process takes place due to the replacement of the hydroxyl group of the carboxyl group of asparagic and glutamic acids with the amino group. Amino acids are usually transported through phloem, but compounds such as amides and ureides, owing to a greater nitrogen to carbon ratio, are easily transported through xylem. NH2 આવી ગયા અને ઓક્સિજન ત્યાં છે ને રિપ્લેસ કરી. ફ્લોએમ એટલે શું છે? અંડવાહક. ઝાયલેમ એટલે શું છે? જલવાહક. જલવાહકની અંદર એમાઇડ્સ અને યુરેટ્સ જોવા મળે છે. જ્યારે અહીંયા આપણને ફ્લોએમની અંદર શું જોવા મળશે? Easily transported through xylem. રૂપે ફ્લોએમમાં એમિનો એસિડ owing to a greater nitrogen to carbon ratio, are easily transported through xylem. મૂકતા જજો અથવા તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. તેમાં પણ હું